આજે આપણે જોશું સ્વાધ્યાય 8.1 અંદર પ્રશ્ન નંબર 3. તો એમાં કહે છે જો sin a બરાબર 3/4 હોય તો cos a અને tan a ની ગણતરી કરો. તો સૌપ્રથમ આપણને એક ખૂણો લીધેલા છે એટલા માટે આપણે એક કાટકોણ ત્રિકોણ દોરીશું, જ્યાં અહીં લખીએ a, b અને c, જ્યાં b ને આપણે 90 અંશ તરીકે લઈશું. તો હવે જોઈએ આપણને આપ્યું છે sin a, એનો ઉકેલ જોશું. sin a બરાબર 3/4 શોધવાનું શું કીધું છે? cos a અને tan a. cos a અને tan a આ બંને શોધવાના છે આપણે. તો સૌપ્રથમ આ દાખલાની અંદર sin a, તો sin a નું તમને સૂત્ર આવડવું જોઈએ, જેમાં ગુણોત્તરના સૂત્રો તમને શીખવાડેલા છે આગળના વિડીયોના. તો જોઈએ આપણે sin a બરાબર ખૂણો કયો લેવાનો છે? a. તો sin a નું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો અહીં ખૂણો a લઈએ છીએ તો એની સામેની બાજુ કઈ બનશે? bc. આપણે અહીંયા લખીએ પણ ટૂંકમાં સામેની બાજુ. ab શું બનશે? પાસેની બાજુ. અને કર્ણ શું બનશે? ac. તો આપણે જોઈએ છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો આપણે સામેની બાજુ bc અને કર્ણ ac લઈએ. sin a બરાબર bc ના છેદમાં ac. બરાબર. તો અહીંયા આપણને એની કિંમત પણ આપેલી છે 3/4. એના બરાબર આપણે ધારીશું કે. તો આની આપણે કિંમત બનાવશું bc બરાબર 3k અને ac બરાબર 4k. તો બે બાજુ તો આપણને મળી ગઈ છે bc અને ac. bc કેટલા છે? 3k અને ac આપણી પાસે છે 4k. હવે શોધવાની છે ત્રીજી બાજુ ab. તો ત્રીજી બાજુ શોધવા માટે આપણે પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરીશું. હવે પાયથાગોરસના પ્રમેય મુજબ ત્રિકોણ ABCમાં b કાટખૂણો છે. તો એમાં એને પાયથાગોરસનો પ્રમેય લગાડતા AC નો વર્ગ બરાબર AB નો વર્ગ પ્લસ BC નો વર્ગ. જે આપણે AB સ્ક્વેર શોધવાના છે. AC બરાબર 4k નો વર્ગ, AB સ્ક્વેર એમનેમ, અને BC સ્ક્વેરમાં આપણને આપેલા છે 3k નો વર્ગ. 4k નો વર્ગ એટલે થશે 16k નો વર્ગ બરાબર AB નો વર્ગ પ્લસ 3k નો વર્ગ એટલે બનશે 9k નો વર્ગ. હવે 9k ને આપણે આ બાજુ લાવીશું 16k ની પાસે. બરાબરની સાઈડમાં લાવતા 9k માઇનસ બની જશે બરાબર AB નો વર્ગ. તેથી 16k સ્ક્વેરમાંથી 9k સ્ક્વેર એનું બાદ કરીએ તો વધશે આપણી પાસે 7k સ્ક્વેર બરાબર AB સ્ક્વેર. પરંતુ આપણે જોઈએ છે ખાલી AB. બરાબર. તો હવે એમ કરીશું, તેથી AB બરાબર 7 ને વર્ગમૂળની અંદર લઈશું અને k નું વર્ગમૂળ k નીકળી જશે. બરાબર. તો AB આપણને મળ્યું છે વર્ગમૂળની અંદર 7k. હવે આપણે અહીં શોધવાના છે cos a અને tan a. તો સૌપ્રથમ આપણે શોધીએ cos a. તો cos a નું સૂત્ર પણ તમને આવડવું ખૂબ જરૂરી છે. પાસેની બાજુ છેદમાં કર્ણ. તો AB ના છેદમાં AC. AB ના છેદમાં AC. તો AB કેટલા છે? વર્ગમૂળની અંદર 7k, AC આપણી પાસે છે 4k. તો cos a આપણને મળી જશે વર્ગમૂળમાં 7/4. હવે આપણે શોધવાનું છે tan a. જોઈએ આગળ. tan a બરાબર એનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો આપણી પાસે
સામેની બાજુ કઈ છે બીસી અને પાસેની બાજુ એબી, તો બીસીના છેદમાં એબી, તો બીસી કેટલા છે તો કે 3k અને એબી કેટલા છે વર્ગમૂળની અંદર 7k. તો આપણને tan A બરાબર જવાબ મળે છે 3/વર્ગમૂળની અંદર 7. હવે આપણે જોશું પ્રશ્ન નંબર 4. એમાં કહે છે જો 15 cot A હોય તો sin A અને sec A શોધો. તો સૌપ્રથમ આપણે કાટકોણ ત્રિકોણ દોરીશું. એમાં ખૂણો B 90°, A B C. હવે જોઈએ આપણને આપેલું છે 15 cot A, 15 cot A બરાબર 8. તો cot A બરાબર થશે 8/15. તો cot A નું સૂત્ર તમને આવડવું જોઈએ. cot A બરાબર આપણી પાસે સૂત્ર થશે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો પાસેની બાજુ ખૂણા A માટે પાસેની બાજુ કઈ થશે AB અને સામેની બાજુ BC, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો AB બરાબર 8/15, AB છેદમાં BC બરાબર 8/15 બરાબર K લેતા AB બરાબર આપણી પાસે બનશે 8K, BC બરાબર બનશે 15K. તો હવે આપણને બંને બાજુ મળી ગઈ છે. આપણે ત્રીજી બાજુ શોધવાની છે. કઈ બાજુ મળી છે તો કે AB આપણને 8K મળી છે, BC આપણને 15K મળી છે. તો AC શોધવાની છે. તો એમાં આપણે ત્રિકોણ ABCમાં પાયથાગોરસનો પ્રમેય લઈશું. ત્રિકોણ ABCમાં ખૂણો B કાટખૂણો છે માટે તેમાં પાયથાગોરસનો પ્રમેય લેતા એમાં લઈએ AC નો વર્ગ બરાબર AB નો વર્ગ પ્લસ BC નો વર્ગ. તો આપણી પાસે AB નો વર્ગ એટલે કેટલા આપેલા છે 8K નો વર્ગ, BC કેટલા આપેલા છે 15K નો વર્ગ, AC નો વર્ગ આપણે શોધવાના છે. AC નો વર્ગ બરાબર 8K નો વર્ગ એટલે 64K નો વર્ગ, 15K નો વર્ગ એટલે થશે આપણી પાસે 225K નો વર્ગ. બંનેનો સરવાળો કરતાં આપણને મળે છે AC નો વર્ગ બરાબર 289K નો વર્ગ. તો આપણે જોઈએ છે ફક્ત AC, તો એનું વર્ગમૂળ કાઢીએ છીએ. તો AC બરાબર 17K આ આપણને ત્રીજી બાજુ મળે છે. હવે આગળ આપણે જોઈશું શોધવાનું કીધું છે sin A અને sec A. તો sin A બરાબર સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો ખૂણા A માટે સામેની બાજુ કઈ બનશે BC અને કર્ણ AC. તો લખીએ BC ના છેદમાં AC. તો BC આપણને 15K છે, AC આપણી પાસે 17K છે. તો sin A બરાબર આપણને મળે છે 15/17. હવે આપણને કીધું છે sec A. sec A તો એનું સૂત્ર બનશે કર્ણના છેદમાં પાસેની બાજુ. તો કર્ણ શું છે AC અને પાસેની બાજુ શું છે AB, AC ના છેદમાં AB. તો AC આપણી પાસે કેટલા છે 17K અને AB આપણી પાસે છે 8K. તો sec A બરાબર આપણને મળે છે 17/8. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 5. જો sec થીટા બરાબર 13/12 હોય તો બાકીના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાના છે. તો સૌપ્રથમ એમાં આપણે કાટકોણ ત્રિકોણ લઈશું. ત્રિકોણ ABC જેમાં B છે એ
90 તરીકે લઈશું. લખીએ અહીં sec θ બરાબર 13/12. તો sec θ નું પણ સૂત્ર આપણને આવડવું જોઈએ. sec θ બરાબર કર્ણના છેદમાં આપણી પાસે શું છે સૂત્ર? પાસેની બાજુ. તો અહીંયા AB બરાબર ખૂણો આપણે કોઈ બી થીટા આપેલો છે એટલે એ પણ લઈ શકો, સી પણ લઈ શકશો. તો આપણે ખૂણો થીટા તરીકે આપણે સી લઈએ. બરાબર. તો અહીંયા ખૂણા થીટા જે સી આપેલો છે તો એની માટે પાસેની બાજુ કઈ બનશે? BC. તો આ પાસેની બાજુ બનશે. ABC સામેની બાજુ બનશે અને AC છે એ કર્ણ બનશે. તો sec θ માં કર્ણ કઈ છે? AC. AC ના છેદમાં પાસેની બાજુ તો કે BC. આપણને આપેલા છે 13/12. બધાના બરાબર આપણે k ધારી લઈશું. તો AC બરાબર આપણને મળશે 13k અને BC બરાબર આપણને મળે છે 12k. અહીં આપણે બે બાજુ મળી ગઈ છે. AC બરાબર 13k અને BC બરાબર 12k. તો ત્રીજી બાજુ શોધવાની છે. એમાં પાયથાગોરસનો પ્રમેય ઉપયોગ કરીશું. તો લખીએ ત્રિકોણ ABC માં ખૂણો B કાટખૂણો લેતા, જેમાં પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરતા. તેમાં પાયથાગોરસનો પ્રમેય લેતા AC નો વર્ગ બરાબર AB નો વર્ગ પ્લસ BC નો વર્ગ. તો AC નો વર્ગ આપણી પાસે કેટલા છે? તો કે 13k નો વર્ગ બરાબર AB વર્ગ આપણે શોધવાના છે અને BC નો વર્ગ આપણે પાસે આપેલા છે 12k નો વર્ગ. 13k નો વર્ગ કરીશું એટલે 169 k નો વર્ગ. AB નો વર્ગ એમને એમ શોધવાના છે માટે 12k નો વર્ગ કરીશું તો બનશે 144k નો વર્ગ. હવે 144 ને બરાબરને આ બાજુ લાવતા એ માઇનસમાં બનશે. 169k નો વર્ગ માઇનસ 144k નો વર્ગ બરાબર AB નો વર્ગ. બંનેની બાદબાકી કરીએ છીએ તો આપણને મળશે 25k નો વર્ગ બરાબર AB નો વર્ગ. તેથી AB બરાબર આપણને મળશે 5k. તો હવે આપણને કીધા છે બધા ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાના છે. માટે સૌપ્રથમ આપણે શોધીશું sin θ. તો sin θ નું સૂત્ર તમને આવડે છે, સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ કઈ બનશે થીટા સી માટે? તો કે AB ના છેદમાં કર્ણ એટલે AC 5k અને AC 13k. માટે આપણને sin θ બરાબર મળે છે 5/13. હવે આપણે ગોતીએ cos θ. પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ કઈ બનશે? BC કર્ણ AC. તો લખીએ BC ના છેદમાં AC. BC આપણી પાસે 12k છે, AC આપણી પાસે 13k છે. તો cos θ બરાબર આપણને મળે છે 12/13. હવે આપણે ગોતીશું tan θ. tan θ બરાબર એમનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો આપણી પાસે સામેની બાજુ કઈ થશે થીટા સી માટે? તો કે AB અને પાસેની બાજુ BC. તો લખીએ AB ના છેદમાં BC. તો AB બરાબર 5k, BC બરાબર 12k. તો tan θ બરાબર મળી જશે આપણને 5/12. હવે બીજા 3 ત્રિકોણમિતીય ગુણોત્તરો છે જે એકાબીજાના વ્યસ્ત છે. તો sin, cos અને tan. તો પહેલા આપણે જોઈએ tan નું વ્યસ્ત શું થશે? cot.
તો આપણે કોટ થીટા ગોતીએ. કોટ થીટા બરાબર અહીંયા AB ના છેદમાં BC છે તો આપણે શું લખી શકીએ? BC ના છેદમાં AB. તો BC બરાબર આપણી પાસે 12K છે, AB બરાબર 5K છે, તો આપણને જવાબ મળશે 12/5. 12/5. હવે કોસનું વ્યસ્ત થશે સેક. તો સેક થીટા બરાબર કોસનું વ્યસ્ત થશે અહીંયા BC ના છેદમાં AC છે તો સેક થીટા બરાબર લખીશું આપણે AC ના છેદમાં BC. AC ના છેદમાં BC. તો AC આપણી પાસે કેટલા છે? 13K અને BC આપણી પાસે છે 12K. તો સેક થીટા બરાબર મળી જશે આપણને 13/12. હવે આપણે કોસેક થીટા. તો કોસેક થીટા કોનું વ્યસ્ત છે? સાઇનનું. તો લખીએ કોસેક થીટા બરાબર સાઇનનું વ્યસ્ત છે એટલે અહીંયા AB ના છેદમાં AC છે તો આવશે કોસેક થીટામાં AC ના છેદમાં AB. AC ના છેદમાં AB. AC આપણી પાસે છે 13K, AB આપણી પાસે છે 5K. તો જવાબ મળે છે 13/5. આવી રીતે બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવા.